નમસ્કાર, જેડએસ ટીવીમાં આપનું સ્વાગત છે. હું સંજય રાવલ. તો આગળ વાત કરીએ તો જળ સંકટનો સામનો કરવા વરસાદી પાણીના જળ સંચય માટે મહેસાણાના ખેડૂતો તૈયાર. ભવિષ્યમાં આવનાર જળસંકટને પહોંચી વળવા તથા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની જળસંચયની હાકલની સ્વીકારી સરકારની જળસંચય યોજનાનો લાભ લઈ આ યોજનાને વેગ આપવા માટે ઊંઝા તાલુકાના સૂરજપુર ગામના ખેડૂત અને સૂરજપુર ગામના સરપંચ રમેશભાઈ પટેલ વરસાદી પાણીથી કૂવા રિચાર્જ કરવા, ખેતરમાં ભરાતા વરસાદી પાણીથી ખેતરમાં બનાવેલા કૂવા બોર રિચાર્જ થાય અને ખેડૂતો ખેતી માટે પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે તે માટે ખેતરમાં ભરાતા પાણીથી ખેતરમાં બનાવેલ પાણીના કૂવા સુધી પાઇપલાઇન નંખાવી કૂવાનું પાણી રિચાર્જ કરવા ખેડૂતો અને રમેશભાઈ પટેલ પોતાના સ્વખર્ચે આ કામગીરી કરી રહ્યા છે. શું નામ તમારું? મારું નામ પટેલ રમેશભાઈ. અમારા ઘરથી સરપંચ છે અને સુરતનગર ગામ અમારું હોય એ ઊંઝા તાલુકામાં, જે ખેતરમાં 100 વર્ષ જૂનો કૂવો હોય અને જે સરકારશ્રીની જાહેરાત છે કે પાણીનો સંગ્રહ કરવો, વરસાદી પાણીનો જે થતો હોય વ્યય થતો હોય એ અમે કૂવાની અંદર પાઇપલાઇન નાખી અને મોટી કુંડી બનાવી, આશરે આજુબાજુમાં 150 વીઘા જમીનનું પાણી જે વહી જતું હતું એ અમે અહીંયા એક તરાવડી કરી અને એની બાજુમાં કુંડી કરી ને કૂવાનો રિચાર્જ કરી કૂવામાં પાણી ઉતારવાનો પ્રયત્ન કરી અને અમે સંગ્રહ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને અમારા ખર્ચે પોતાના ખર્ચે આ કરી રહ્યા છીએ. અને સુરતનગર ગામ એ નાનું ગામ છે. ઉત્તર ગુજરાતમાં અમે વરસાદની પેટર્ન જોઈએ તો અનિયમિત જ રહે છે. આજે કાયમ માટે આપણે વરસાદ અને પાણીની ખેંચ રહે છે. આપણા તળ દિવસે ને દિવસે ઊંડા, પાણીના તળ ઊંડા જતા જાય છે. કૂવામાં 800 થી 1000 ફૂટ જેટલું નીચે પાણીના તળ ઉતરી ગયા છે. ત્યારે જો આપણે નહીં જાગીએ અને જો જળ સંચય નહીં કરીએ તો ભવિષ્યમાં આપણે પાણી માટે માઇગ્રેટ થવું પડશે એવી પરિસ્થિતિ ઊભી થશે. આ સંજોગોમાં દરેકે દરેક ગામમાં લોકોએ આગળ આવી અને કે નીચાણવાળા વિસ્તારમાં જ્યાં પાણી સંગ્રહ થાય છે તેને જમીનના તળમાં ઉતારવા માટે આપણે અગ્રેસર બની અને જળ સંચય કરવું જ પડશે. રમેશભાઈ અને તેમની ટીમે જે ગામમાં જૂનો પુરાણો કૂવો હતો તેમાં પાણી નીચાણવાળા ભાગમાંથી પાણી ત્યાં સુધી લાવી પાઇપલાઇન નાખી અને એ પાણીને કૂવામાં વાળી કૂવાને પણ સાફ સુથરો કરી અને ચારે બાજુ તેના કાંઠા નવેસરથી બનાવી અને જે રીતે જળસંચયની પ્રવૃત્તિ કરી છે એ બહુ જ સરાહનીય છે. તેમની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અમે પણ એપીએમસી તરફથી આ પ્રકારે જૂના કૂવા જ્યાં પણ હશે ત્યાં એ કૂવાઓમાં રિચાર્જ વેલ તરીકે ઉપયોગ કરી અને નીચાણવાળા ખેતરનું પાણી વાળી અને જળ સંચય કરવામાં સહયોગી બનીશું તો આ પ્રકૃતિને, આ પ્રવૃત્તિને વેગ મળશે. જિલ્લામાંથી પસાર થતી પૂર્ણા, વાલ્મીકી, અંબિકા સહિતની નદીઓ બે કાંઠે વહેવા લાગી છે. ડાંગરની રોપણી માટે વરસાદની ઘણા સમયથી રાહ જોવાતા ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. છેલ્લા 2 દિવસથી ખેતી અનુરૂપ વરસાદ થવાથી જિલ્લાના મોટાભાગના ખેડૂતો રોપણીમાં જોતરાઈ ગયા છે અને હજુ પણ આવો જ વરસાદ યથાવત રહે તેવી આશા સેવી રહ્યા છે. ચાલુ વરસાદી સિઝનમાં તાપી જિલ્લામાં પૂરતા વરસાદને અભાવે ખેડૂતો કુદરત સામે લાચાર હતા. જોકે છેલ્લા 2 દિવસથી તાપી જિલ્લામાં સારો એવો વરસાદ પડતા તેમજ ડાંગમાં ભારે વરસાદ ખાબકતા જિલ્લાની મુખ્ય નદીઓ જેવી કે અંબિકા, પૂર્ણા, વાલ્મીકી, ઓલણ, ઝાંખરી સહિતની નદીઓમાં નવા નીર આવતા આ નદીઓ બંને કાંઠે વહેવા લાગી છે. આ ઉપરાંત ઉકાઈ ડેમના ઉપરવાસમાં પણ વરસાદને પગલે ડેમમાં પાણીની આવક શરૂ થતાં ખેડૂતોમાં ખુશી વ્યાપી જવા પામી છે. ઉકાઈ ડેમમાં નવા નીર આવતા સપાટીમાં 2 ફૂટનો વધારો થયો હતો અને સપાટી 280 થઈ હતી, જ્યારે પાણીની આવક 22,180 ક્યુએસેક અને જાવક 700 જેટલી રહી છે. હેમંત રાણા, જેડએસ ટીવી, તાપી.